हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के। फ्रेंड्स, જ્યારે પણ આપણે રાજકોટની ફેમસ વસ્તુઓનું લિસ્ટ બનાવીએ ત્યારે તેમાં એક ચટણીનું નામ પણ આવે છે અને એ છે શિંગદાણાની લીલી ખાટી ચટણી, કે જે ગોરધનભાઈની ચટણીના નામે ઓળખાય છે। અને ઓળખાય પણ કેમ નહીં, કેમ કે ફક્ત રાજકોટમાં જ નહીં, દેશ અને વિદેશમાં આ ચટણી ગોરધનભાઈની ચટણીના નામે જ ફેમસ છે। સો ફ્રેન્ડ્સ, આજે હું આપની સાથે શેર કરીશ લીલી ખાટી ચટણીની રેસીપી, કે જેને તમે પણ ઘરે ખૂબ જ ઇઝીલી બનાવી શકો છો। પરંતુ હા, જ્યારે પણ આપણે આ ચટણીને બનાવીએ ત્યારે અમુક બાબતોનું આપણે ખાસ ધ્યાન રાખવાનું રહેશે। જેમ કે ચટણી બનાવતી વખતે તેમાં પાણીનો બિલકુલ પણ યુઝ નથી કરવાનો, જેથી કરીને આપણે તેને 15 થી 20 દિવસ માટે ફ્રીઝમાં ખૂબ જ આસાનીથી સ્ટોર કરી શકીએ। અને બીજી ઇમ્પોર્ટન્ટ બાબત એ છે કે ચટણીમાં આપણે જે લીલા મરચાંનો યુઝ કરીએ તેમાં બિલકુલ પણ ભેજ ના હોવો જોઈએ, કેમ કે જનરલી આપણી આદત મુજબ જ્યારે પણ આપણે બહારથી શાકભાજી લાવીએ ત્યારે તેને ચોખ્ખા પાણીથી ધોઈ લેતા હોય છે। એટલે જ્યારે લીલા મરચાંને આપણે ચટણીમાં યુઝ કરીએ એ પહેલાં તેને આપણે સાફ કપડાથી કોરા કરી લેવાના છે, અથવા તો ઘણી વખતે આપણે ફ્રીઝમાં રાખેલા મરચાંનો યુઝ કરતા હોય છે। તો જ્યારે પણ મરચાંને આપણે ફ્રીઝમાંથી બહાર કાઢીએ ત્યારે તેના પર પાણીની ઓજ વળી જાય છે, એટલે એ મરચાંને ચટણીમાં યુઝ કરતા પહેલાં આપણે તેને સાફ કપડાથી કોરા કરી લેવાના છે। સો ફ્રેન્ડ્સ, આ તો થઈ ગઈ ધ્યાનમાં રાખવાની બાબતો। તો ચાલો હવે જાણી લઈએ ચટણી બનાવવાની પ્રોસિજરને। પરંતુ એ પહેલાં જો તમને અમારો આ વિડીયો પસંદ પડે then don't forget to like this video and share this video with your friends, क्योंकि केयर करते जाओ, शेयर करते जाओ। जिंदगी चटनी की तरह खट्टी मीठी है लेकिन खूबसूरत है। શિંગદાણાની ખાટી ચટણી બનાવવા માટે આપણને જોશે અડધો બાઉલ શેકેલા શિંગદાણા, અડધો બાઉલ તીખા લીલા મરચાં, 2 લીંબુનો રસ, હિંગ, હળદર અને નમક। ચટણી બનાવવા માટેની પ્રોસિજરમાં ફર્સ્ટ ઓફ ઓલ મેં શિંગદાણાને લો ફ્લેમ પર બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકી લીધા છે અને ત્યારબાદ એ થોડાક ઠંડા થઈ જાય પછી હાથેથી તેની સ્કીન કાઢી લીધી છે। અને હવે આ શેકેલા શિંગદાણાને આપણે મિક્સર જારમાં લઈને અધકચરા ક્રશ કરી લેશું। ફ્રેન્ડ્સ, આ શિંગદાણાને આપણે આટલા અધકચરા ક્રશ કરવાના છે। અને ફ્રેન્ડ્સ, શેકેલા શિંગદાણાની જગ્યાએ તમે કાચા શિંગદાણા પણ લઈ શકો છો, પરંતુ કાચા શિંગદાણાનો સમય જતાં ચટણીમાં ટેસ્ટ બદલાઈ જાય છે અને પ્લસ તેની સ્કીનને કારણે ચટણીમાં રેડ પાર્ટિકલ્સ દેખાય છે, એટલે મેં શેકેલા શિંગદાણાનો યુઝ કરેલો છે। તો હવે આ શિંગદાણાના ભૂકાને આપણે એક બાઉલમાં કાઢી લેશું। ત્યારબાદ સેમ મિક્સર જારમાં આપણે તીખા લીલા મરચાંને ક્રશ કરશું। અને ફ્રેન્ડ્સ, મેં અહીં તીખી લીલી મરચી લીધેલી છે, એટલે મેં જેટલા પ્રમાણમાં શિંગદાણા છે એટલા પ્રમાણમાં મરચી લીધી છે। જો તમે મીડિયમ તીખા લીલા મરચાંનો યુઝ કરો તો જેટલા પ્રમાણમાં શિંગદાણા છે એના ડબલ માપમાં તમારે મરચાં લેવાના થશે। અને મરચાં સરસ રીતે ક્રશ થઈ જાય એટલે આ સ્ટેજ પર આપણે સ્વાદ મુજબ નમક એડ કરી દઈશું। મરચાં સરસ ક્રશ થઈ ગયા છે, તો હવે આપણે તેમાં 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી હિંગ, ક્રશ કરેલા શિંગદાણાનો ભૂકો અને 2 લીંબુનો રસ એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, જો આ ચટણીને તમારે લાંબા સમય માટે સ્ટોર કરવી હોય તો લીંબુના રસની જગ્યાએ તમે લીંબુના ફૂલનો પણ યુઝ કરી શકો છો, પરંતુ લીંબુના ફૂલ છે એ હેલ્થ માટે ફાયદાકારક નથી। સો આઈ એડવાઇઝ કે આપણે આ રીતે લીંબુનો રસ એડ કરીને જ ચટણી બનાવશું। અને આ બધી સામગ્રીને હવે આપણે સરસ રીતે ક્રશ કરી લેવાની છે। આપ જોઈ શકો છો ચટણી ખૂબ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે। તો આ ચટણીને હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું। અને આ ચટણીને તમે 15 દિવસ માટે ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો છો। અને જ્યારે પણ તમારે આનો યુઝ કરવો હોય ત્યારે આમાંથી થોડી ક્વોન્ટિટી લઈ તેમાં તમે પાણી, છાશ અથવા તો દહીં એડ કરીને તેને પતલી કરી શકો છો। સો ફ્રેન્ડ્સ, તૈયાર છે શિંગદાણાની ખાટી ચટણી, એટલે કે રાજકોટની ફેમસ ગોરધનભાઈની ચટણી, કે જેને ચેવડો, વેફર્સ, અવનવા ચાટ,
રગડા પેટીસ જેવી અવનવી વાનગીઓ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરો, શેર કરો, ક્યોંકિ જિંદગી ખૂબસૂરત હૈ.